હેલો નમસ્કાર દોસ્તો, હું છું આપનો પિનાકીન મારો અને ગવર્મેન્ટ એક્ઝામ વોરિયર્સના યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે। તો આપના માટે લઈને આવી ગયો છે એક નવો કરંટ અફેર્સને લગતો વિડીયો। તો આ વિડીયો છે એક મસ્ત, એના ટોપિક છે, બહુ મસ્ત ટોપિક છે કે આ વિડીયોનો ટોપિક છે કે જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ। આ ટેલિસ્કોપ દ્વારા હમણાં જ ગુરુ ગ્રહની અંદર એક તસવીર ખેંચવામાં આવી હતી, એ બાબતને લઈને આ વિડીયો છે। તો ચાલો જોઈએ આ એક નવો વિડીયો જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ। તો આ ટોપિકનું ટાઇટલ છે કે જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ દ્વારા ગુરુની તસવીર લીધી હતી। જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપે પ્રથમ વખત ગુરુ ગ્રહની તસવીર લીધી હતી, જે તસવીર તેણે 27 જુલાઈ 2022 ના રોજ લીધી હતી। ત્યારબાદ જે આ ટેલિસ્કોપ દ્વારા તસવીર લેવામાં આવી હતી તે તસવીર આ તસવીર હતી કે આ પ્રકારની તસવીર ટેલિસ્કોપ દ્વારા, એટલે કે જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ દ્વારા લેવામાં આવી હતી। આપ જોઈ શકો છો કે આ પ્રકારની તસવીર તેણે લીધી હતી। ત્યારબાદ છે કે આ ટેલિસ્કોપનું મુખ્ય બિંદુ શું છે? ગુરુના તોફાની ગ્રેટ રેડ સ્પોટ ઉત્તર અને દક્ષિણ ધ્રુવ પર રિગ, અરોરા અને અરોરાની છબીઓ આજની તારીખમાં લેવામાં આવેલા કોઈ પણ ફોટામાં દેખાતી નથી અને એ આ તસવીરમાં દેખાઈ ગઈ। ત્યારબાદ જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ શું છે? આ ટેલિસ્કોપ કેવું છે? આ જેમ્સ વેબ સ્પેસ ટેલિસ્કોપ એક વિશાળ ઇન્ફ્રારેડ ટેલિસ્કોપ છે કે તે બ્રહ્માંડના ઇતિહાસમાં દરેક તબક્કાનો અભ્યાસ કરશે। આમાં સૂર્યમંડળની રચના, બિગ બેંગ અને અન્ય ગ્રહોના જીવનને સમર્થન આપતા સિદ્ધાંતોનો સમાવેશ કરવામાં આવે છે। ત્યારબાદ આ ટેલિસ્કોપ ભૂતકાળ વિશે જાણવા માટે ખૂબ જ સક્ષમ છે, જેમ કે પ્રારંભિક બ્રહ્માંડમાં તેમની લાંબી તરંગ લંબાઈ દ્વારા રચાયેલી પ્રથમ તારા વિશ્વ એટલે કે ગેલેક્સી, આ તરંગ લંબાઈ આ ટેલિસ્કોપને ધૂળના વાદળોમાંથી અંદર ડોક્યુ કરવાનું દેશે અને જેમાંથી તારાઓ અને ગ્રહો બને છે। ત્યારબાદ ટેલિસ્કોપને દક્ષિણ અમેરિકાના ફ્રેન્ચ ગુઆનાથી એરિયાન 5 ECA દ્વારા રોકેટ પર લોન્ચ કરવામાં આવ્યું હતું। આ રોકેટ યુરોપિયન સ્પેસ એજન્સીનું છે કે તેને ક્યારે લોન્ચ કરવામાં આવ્યું હતું કે ફ્રેન્ચ ગુઆનાથી, જેમાં એરિયન 5 ECA રોકેટ પર લોન્ચ કરવામાં આવ્યું હતું। આ રોકેટ કોનું છે કે આ રોકેટ છે યુરોપિયન સ્પેસ એજન્સીનું રોકેટ છે। ત્યારબાદ આ જેમ્સ વેબ ટેલિસ્કોપના લક્ષ્યો શું છે કે બિગ બેંગ પછી રચાયેલી પ્રથમ આકાશગંગાની શોધ કરવી, આનું પહેલું લક્ષ્ય છે। ત્યારબાદ તારા વિશ્વનો વિકાસ, ગેલેક્સીનો વિકાસ કઈ રીતે થયો તે શોધવાનું લક્ષ્ય છે। ત્યારબાદ પ્રથમ પગલાથી તારાઓની રચનાનું અવલોકન કરવું, કરવાનું કામ એનું છે। અને ગ્રહોની પ્રણાલીમાં રાસાયણિક અને ભૌતિક ગુણધર્મોને માપવાનું, ગ્રહોની જે પ્રણાલી હોય છે તેમાં ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોને માપવાનું એનું લક્ષ્ય છે। ત્યારબાદ આ હતો આજનો આપણો કરંટ અફેર્સને લગતો વિડીયો। જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો। નમસ્કાર, જય હિન્દ।